હેપી ન્યૂ યર. હા, ખાલી હાથ જ દેખાશે. એટલે આ છે ને કેમેરા છે ને એક પ્રમાણે બધાને સાલ મુબારક. રામ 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 રામ. ભાઈ નવું વર્ષ બધાને સુખદાયી ફળદાયી હેલ્થ વાઇઝ વેલ્થ વાઇઝ આ નવું વર્ષ અત્યાર સુધીના જેટલા વર્ષો ગયા છે એનાથી 10 ગણું સારું જાય એવી શુભેચ્છા. આપણે દર વર્ષે મિલન કરી છે અને અહીંયા રણછોડવાડીમાં આપણે 10-12 કુટુંબ મળી છે. આ વર્ષે પણ આપણે મળ્યા છીએ. આ વર્ષે આપણા જે નાસ્તો ને જે આપણે રાખ્યો છે અને આપણા સ્પોન્સર દાતા જયંતભાઈ અને આપણા શંકરભાઈ છે તાળી વગાડે એટલે આ વર્ષ આપણે બધાને સુખ શાંતિ સમૃદ્ધિ અને આરોગ્ય સારું રહે એવી આપણે બધાને શુભેચ્છા. અને રણછોડવાડીમાં આપણે એક પરિવારની જેમ સંપત્તિ રહી એવી બધાને શુભેચ્છા. કોઈને બીજાને શુભેચ્છા દેવી. બધાને જય શ્રી કૃષ્ણ, નવા વર્ષના રામ રામ, સાલ મુબારક બધાને. કેમ છો બધા? અત્યારે જમાનો જેવી રીતના વાયરલ થઈ રહ્યું છે, ટ્રેન્ડિંગ આવી રહ્યું છે, તો નાની નાની આપણે રીલ્સ પણ બનાવશું અને 1-2 મને કોમેડી આઈડિયા પણ આવ્યા છે તો એ પણ આપણે ટ્રાય કરશું. બધા લોકો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા જોતા હશો બધા, તો એનામાં જેઠાલાલનું હમણાં કેરેક્ટરમાં ઓલું હેપી દિવાળીમાં બધા હેપી દિવાળી આપણે એ રીતના સેલિબ્રેશનથી સ્ટાર્ટ કરશું. જોરથી બધાને હેપી ન્યૂ યર. અને આ 2025 એકદમ એક યર છે ટ્રાન્સફોર્મેશનનું. બધા કામ કરે છે હેલ્થ વેલ્થ અને પોતાના કરિયર માટે, લવ રિલેશનશિપ માટે. તો હું રિયલી બધા માટે ઈચ્છું છું કે તમારો વર્ષ ઓર સારો જાય, 2026 ઓર બી સારો, અને આપણે બધા પાછા અહીંયા મળીએ અને કંઈક સેલિબ્રેટ કરીએ. નવા વર્ષની ભાઈ બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છા. નવું વર્ષ બહુ સારી રીતે સુખી જીવડો. બીજું કાંઈ આપણે રણછોડવાડીનું કાંઈ સજેશન હોય તો એ કહો, આપણે શું કરીએ બીજું કાંઈ. ના, અમે હમણાં મિટિંગમાં મળ્યા હતા, મેં શંકરલાલ ને બધા. એમ વિચાર્યું કે આપણે મિલનના જ મળી જઈએ તો આપણે વર્ષમાં બીજા 2-3 પ્રોગ્રામ એડ કરી ને આપણે જે રણછોડવાડીની એક નાની મોટી આજુબાજુ ટ્રીપ પણ કરી એવું વિચાર્યું છે. કે તમે તમારા કાંઈ સજેશન હોય, રણછોડવાડીમાં બીજા મુશ્કેલી હોય, કાંઈ તકલીફ હોય એની રજૂઆત કરો તો આપણે ખબર પડે તો એનું પણ આપણે નિરાકરણ કરીએ. આજે આપણે નાસ્તામાં જલેબી, ફાફડા ગરમા ગરમ, પછી ઓલી આપણે દાલ પકવાન અને દહીંવાળા રાખેલ છે ને ફૂલ ગરમ નાસ્તો છે ને એકદમ એન્જોય કરવાનો છે. અલગ અલગ ટાઈપની ચટણી પણ રાખેલ છે.
હેપી ન્યૂ યર